હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ખીચડીના થેપલા। ચાલો હવે શરૂ કરી આજની રેસિપી। ખીચડીના થેપલા બનાવવા માટે 1 વાટકો ઘઉંનો લોટ ચારી લેશું। તેમાં ખીચડી, લીલા મરચાં, કોથમીર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, 4 ચમચી તેલ, સ્વાદ અનુસાર મીઠું। સારી રીતે મિક્સ કરી લઈએ। જરૂર પ્રમાણે પાણી એડ કરીને લોટ બાંધી લઈએ। હવે લોટ બંધાઈ ગયો છે। થોડા થોડા લોટના લુવા બનાવી લઈએ। લુવાને કોરો લોટ લગાવીને વણી લઈએ। તો બધા થેપલા આપણા વણાઈ ગયા છે। તેને હવે શેકી લઈએ। તેની ઉપરની સાઈડ તેલ એડ કરીએ। હવે તેની બીજી સાઈડ તેલ એડ કરી દઈએ। તો હવે તૈયાર છે આપણા ખીચડીના સોફ્ટ થેપલા। તમે પણ આ ખીચડીના થેપલા જરૂર ટ્રાય કરજો। તમને આ મારી રેસિપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।